नमस्कार, आप જોઈ રહ્યા છો ન્યૂઝ 18 ગુજરાતી. હું છું સિદ્ધાર્થ. કયા મહત્વના સમાચાર? ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અને વિપક્ષ નેતાને લઈને સમાચાર. પ્રમુખ અને વિપક્ષ નેતાની પસંદગીનો પેજ ફસાયો. વિપક્ષ નેતા પાટીદારના સ્થાને હવે આદિવાસી થઈ શકે છે. આદિવાસી સમાજમાંથી વિપક્ષ નેતા પદ મળી શકે છે. અનિલ જોશિયારા, અશ્વિન કોઠવાલ અને આનંદ ચૌધરીના નામની ચર્ચા. પુંજા વંશ અને વિરજી ઠુમ્મરનું ચાલી રહ્યું હતું નામ. आखरी घड़ी ए पसंदगी पेज फसायो छे. प्रमुख शक्ति सिंह गोहिल अने जगदीश ठाकुर ना नामे मोखरे चाली रहा छे. शक्ति सिंह गोहिल दिल्ली हाईकमांड नी पहली पसंद छे. कार्यकारी प्रमुख तरीके पाटीदार नेता हार्दिक पटेल यथावत रहेशे. एससी समाज ना नेता ने मळी शके छे कार्यकारी प्रमुख स्थान. तो पूर्व प्रमुख रही चुकेला ने स्थान मळवानी शक्यता ओछी. भरत सिंह, अर्जुन भाई, सिद्धार्थ पटेल ने नहीं मळे प्रमुख स्थान. नवा चेहराओने कोंग्रेस आपशे स्थान. तो अनिल जोशियारा, अश्विन कोठवाल, आनंद चौधरी नामनी चर्चा हाल में चाली रही होवानी जानकारी मिली रही है. एक नवा फॉर्म्यूला साथे कांग्रेस 2022 की आ चूंटणी में उतरे ते माटेना प्रयास थई रहा है. नेता विपक्ष तरीके पाटीदार नहीं परंतु एक आदिवासी चेहरा स्थान मिली शके छे के जे नेतृत्व करशे ते समाजनू अने कांग्रेस ने ते प्रमाणेना वोट मिली शके. बीजी तरफ दिल्ली हाईकमांडनी प्रदेश प्रमुख तरीके इच्छा शक्ति सिंह गोहिलनी छे. जूना जे प्रदेश अध्यक्ष बनी चुक्या छे, प्रदेश प्रमुख बनी चुक्या छे, तेओने स्थान नहीं, नवा चेहराने स्थान मळे ते माटेना प्रयास छे. बीजी तरफ कार्यकारी अध्यक्ष तरीके हार्दिक पटेल यथावत रहेशे. तेनी साथे अन्य बे के त्रण कार्यकारी अध्यक्ष बनी शके छे. परंतु प्रदेश प्रमुख अने नेता विपक्षमां कोने मळे छे स्थान तेने लईने हजी पण चर्चा चाली रही छे. अंदाजित आवनारी चूंटणी ने हवे 12-14 महीनानो समय बाकी रह्यो छे अने ते दरमियान हजी कोंग्रेस तरफथी पोताना प्रदेश प्रमुख अने नेता विपक्षनी पसंदगीने लईने पेज फसायेला जोवा मळी रह्या छे. आ पहेला शक्तिसिंह गोहिल स्पष्ट कही चूक्या छे के तेओ जे कामगीरी हालमां करी रह्या छे तेनाथी संतुष्ट छे. तेओ प्रदेश प्रमुखनी रेसमां नथी, परंतु दिल्ली हाईकमांड इच्छी रह्यु छे कि शक्तिसिंह प्रदेश प्रमुख गुजरातना बने अने गुजरातमां कोंग्रेसने वधु मजबूत करवामां आवे. सौथी महत्वनी बात छे नेता विपक्ष ने लईने. तो विपक्ष ने लईने सौथी मोटा समाचार ए छे के प्रमुख अने विपक्ष में नेता की पसंदगी पेज फसायो छे. कांग्रेस ना कैप्टन कोण हशे सौथी महत्वनी बात राज्य माटे उभी थई गई छे. कांग्रेस गुजरात माटे आदिवासी समाज माथी विपक्ष नेता ने पद मळी शके छे, जेमा अनिल जोशियारा, अश्विन कोटवाल अने आनंद चौधरी नामनी चर्चा चाली रही छे. पुंजा वंश अने विरजी ठुम्मरनू चाली रह्यू हतू नाम, परंतु हवे चेहरो बदलाई शके छे. आखरी घड़ीए पसंदगीनो पेज फसायो छे. ન્યૂઝ 18 સંવાદદાતા પ્રણવ અમારી સાથે જોડાયા છે, તેમની પાસેથી વધુ માહિતી મેળવીશું. જી પ્રણવ. સીધા ચોક્કસ એ માની શકાય કે જે રીતે કોંગ્રેસ પાર્ટીનો જે પેચ છે તે ફસાયો છે પ્રદેશ પ્રમુખને લઈને, સાથે જ વિપક્ષના નેતાને લઈને. કારણ કે એક અટકળો ચાલી રહી હતી કે વિપક્ષના નેતાનું પદ છે તે પાટીદાર સમાજને આપવામાં આવશે, પરંતુ હવે નવી એક જે રણનીતિ છે કોંગ્રેસ પાર્ટીએ બનાવી છે તે ન્યૂઝ 18 પાસે જે અપડેટ આવ્યું છે દિલ્હી હાઈકમાન્ડ તરફથી એ છે કે હવે આદિવાસી સમાજમાંથી વિપક્ષના નેતાને સ્થાન આપવામાં આવશે. આ સૌથી મોટા સમાચાર છે નવા વર્ષને નિમિત્તે કોંગ્રેસના કાર્યકર્તાઓ માટે અને તમામ ધારાસભ્યો માટે. કારણ કે એક માહોલ બનાવવામાં આવ્યો હતો કે જે રીતે સીએ પાટીદાર છે તો તેની સામે જ વિપક્ષ નેતા તરીકે વ્યક્તિને પાટીદાર મૂકવામાં આવે, પરંતુ જે ન્યૂઝ 18 પાસે અપડેટ મળી રહ્યું છે તે પ્રમાણે હવે આદિવાસી સમાજમાંથી વિપક્ષ નેતાનું સ્થાન છે તે પાસે. તેની અંદર ત્રણ મુખ્ય નામો ચાલી રહ્યા છે, અશ્વિન કોઠવાલ સાથે અનિલ જોશિયારા અને ત્રીજું નામ છે આનંદ ચૌધરી. આ ત્રણ વ્યક્તિઓ છે તે આદિવાસી સમાજમાંથી આવે છે. તમે ત્રણે ત્રણ ધારાસભ્યો છે અને આ ત્રણમાંથી એક વ્યક્તિને આદિવાસી સમાજમાંથી સ્થાન આપવાના બદલે કોંગ્રેસ પાર્ટી જે માનો રહ્યું છે તેને વિપક્ષ નેતાનું પદ છે તે આપી શકે છે. આ સૌથી મોટા સમાચાર નવા વર્ષ નિમિત્તે કોંગ્રેસ પાર્ટીમાંથી આ મળી રહ્યા છે. બીજી વાત એ છે કે શક્તિસિંહ ગોહિલ આ એક નવું નામ, કારણ કે એક હંમેશા આપણે શક્તિસિંહ ગોહિલે 2 દિવસ પહેલા રાજકોટ ખાતે પોતાનું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે હું પ્રદેશ પ્રમુખની રેસમાં નથી, પરંતુ દિલ્હી હાઈકમાન્ડની પહેલી પસંદગી શક્તિસિંહ ગોહિલ છે. આ સૌથી મોટા સમાચાર છે. દિલ્હી હાઈકમાન્ડ પસંદગીનો જે કળસ છે તે શક્તિસિંહ ગોહિલ ઉપર ઢોળી શકે છે. તેને લઈને શક્તિસિંહ ગોહિલ અને જગદીશ ઠાકોર આ બે જ નામો હાલ ચાલી રહ્યા છે, પરંતુ જે પેચ ફસાયો છે તે છે વિપક્ષ નેતાનો. સિદ્ધાર્થ, આ સૌથી મોટા સમાચાર એટલા માટે બની રહ્યા છે કે જે એક માહોલ બનાવવામાં આવ્યો હતો કે પાટીદાર સમાજમાંથી વિપક્ષ નેતાને સ્થાન મળશે, પરંતુ એ વાત ઉપર હાલ પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવ્યો છે અને હવે નવી રણનીતિના ભાગરૂપે નવી પસંદગી જે પ્રક્રિયા છે તે કરવામાં આવે છે. તેથી જે વિપક્ષ નેતાનું જે પદ છે પરેશ ધાનાણી હાલ યથાવત છે, પરંતુ નવા વ્યક્તિને મૂકવાની જે વાત થઈ રહી હતી
તે આખો જે પેચ છે તે ફસાયો છે અને તેને જ કારણે દિવાળી તહેવાર પહેલાની જે વાત હતી કે તે નામોની જાહેરાત થશે પણ એ પણ જાહેરાત ન થઈ, દિવાળી બાદ પણ વાત હતી કે નામોની જાહેરાત થશે એ પણ નામોની જાહેરાત ન થઈ, ત્યારે ન્યૂઝ 18 સમગ્ર અહેવાલની તપાસ કરી કે શા માટે આ જે સમગ્ર નામનો જે પેચ છે તે ફસાયો છે। તેમાં જે ઇનપુટ આવ્યા છે એ છે કે હવે વિપક્ષના નેતાનું જે સ્થાન છે તે આદિવાસી સમાજના વ્યક્તિને છે તે આપવામાં આવશે અને સાથે જ જે પ્રમુખનું જે પદ છે તે ઓબીસી સમાજ અને એમાં પણ એક નવું નામ છે જે ભલે સ્પષ્ટતા શક્તિસિંહ ગોહિલે કરી છે કે મારું નામ નથી પરંતુ શક્તિસિંહ ગોહિલ દિલ્હી હાઈકમાન્ડની પહેલી પસંદગી છે એટલે શક્તિસિંહ ગોહિલ એ પ્રદેશ પ્રમુખ તરીકે સૌથી આગળ છે। બીજું નામ જગદીશ ઠાકોરનું છે અને સાથે એ પણ વાત અહીં સ્પષ્ટ થઈ ગઈ છે કોંગ્રેસ પાર્ટી તરફથી કે જે પૂર્વ પ્રમુખો પૂર્વ વિપક્ષના નેતાઓ રહી ચૂક્યા છે તેમાં જે માનવામાં આવી રહ્યું છે તેની અંદર અર્જુન મોઢવાડિયા, ભરતસિંહ સોલંકી હોય, સિદ્ધાર્થ પટેલ હોય, આ ત્રણેય નેતાઓને માત્ર માર્ગદર્શન તરીકે નેતાઓ તરીકે તેઓ રહેશે અને તેઓ પ્રદેશમાં તેઓ કામ કરશે પરંતુ તેઓને વિશેષ જવાબદારી પ્રદેશ પ્રમુખની હોય કે અન્ય જવાબદારીઓ કોંગ્રેસ પાર્ટી નહીં આપે, નવા ચહેરાઓને નવા સ્થાન આપવામાં આવશે। વિધાનસભા ચૂંટણીમાં પણ નવા જે ચેટર્જીના ભાગરૂપે એ પણ માનવામાં આવી રહ્યું છે સિદ્ધાર્થ કે જે કેમ્પેન કમિટીની જે જવાબદારી છે તે પણ કદાચ માનવામાં આવી રહ્યું છે કે પરેશ ધાનાણી એટલે જે પાટીદાર સમાજમાંથી આવે છે તેઓને અપાશે અથવા તો ભરતસિંહ સોલંકી, આ બે નામો ચાલી રહ્યા છે ભરતસિંહ સોલંકી અને પરેશ ધાનાણી, કારણ કે ચૂંટણીની અંદર કેમ્પેનિંગની જવાબદારી એ મુખ્ય હોય છે તેથી કેમ્પેન કમિટીના ચેરમેન તરીકે આ બે મુખ્ય નામો ચાલી રહ્યા છે તેમાં ભરતસિંહ સોલંકી અને જે પરેશ ધાનાણી અને ભરતસિંહ સોલંકી આ બે છે। બીજું અપડેટ એ પણ આવી રહ્યું છે કે કાર્યકારી પ્રમુખ તરીકે હાર્દિક પટેલ શું કાર્યકારી પ્રમુખ તરીકે હાર્દિક પટેલ યથાવત રહેશે, તેઓને બદલવામાં નહીં આવે પરંતુ સાથે જ એક દલિત સમાજના વ્યક્તિને કાર્યકારી પ્રમુખ તરીકે તેઓને સ્થાન આપવામાં આવશે। એટલે આ મહત્વપૂર્ણ ત્રણ મુદ્દાઓ ઉપર કોંગ્રેસ પાર્ટી નવી રણનીતિ અને જે સમગ્ર પેચ ફસાયો છે તે સોલ્વ કરવાની કોશિશ કરી રહી છે। મને રહ્યું છે કે નવેમ્બરના અંત સુધીની અંદર નવી જવાબદારી સાથે નવા વ્યક્તિઓને જવાબદારી સોંપી દેવાશે અને તેમાં પ્રમુખ, વિપક્ષના નેતા, કાર્યકારી પ્રમુખ, કેમ્પેન કમિટીની જવાબદારી આ તમામની જાહેરાતો કોંગ્રેસ પાર્ટી આગામી નવેમ્બરના અંત સુધીમાં કરી નાખશે। આભાર સમગ્ર માહિતી બદલ પ્રણવ। તો સૌથી મહત્વના અને મોટા સમાચાર પ્રણવે હાલમાં જણાવ્યા છે કે નવેમ્બરના અંત સુધીમાં પ્રદેશ પ્રમુખ, પ્રદેશ વિપક્ષ નેતા કોણ હશે તેની જાણકારી મળી જશે, કેમ્પેન કમિટીમાં કોને સ્થાન આપવામાં આવે છે તેની જવાબદારી કોને સોંપવામાં આવે છે તેના નામ આવી જશે, તો કાર્યકારી અધ્યક્ષ તરીકે હાર્દિક પટેલનો સાથ આપનાર અન્ય કાર્યકારી અધ્યક્ષ કોણ બને છે તેના નામની જાહેરાત પણ થઈ શકે છે। પરંતુ સૌથી મહત્વના અને મોટા સમાચાર પ્રદેશ પ્રમુખ તરીકેની પહેલી ઈચ્છા હાઈકમાન્ડની શક્તિસિંહ ગોહિલ છે।